નમસ્કાર મિત્રો વરસાદના સૌથી મોટામાં મોટા સમાચાર લઈને આજના આ 6 તારીખના વિડીયોની અંદર હું આવી ગયો છું। મિત્રો આ વિડીયો તો ખૂબ જ અગત્યનો એ માટે છે કે આજે 6 તારીખના રોજ કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે, કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ, કયા વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ અને કયા વિસ્તારોની અંદર ઝાપટા પડશે તેની આજે વિગતવાર આપણે વાત કરવાની છે। અને મિત્રો આખા ગુજરાતનું લિસ્ટ લઈને આવ્યો છું, એટલા માટે ખાસ આ વિડીયો પૂરો જોજો। આજનો આ વિડીયો શરૂ કરીએ। હવે મિત્રો આજનો આ વિડીયો શરૂ કરતા પહેલાં આપણે કાલના વિડીયોની અંદર મિત્રો વાત કરી હતી કે કાલે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે। તો મિત્રો આપણે જે માહિતી આપી હતી તે બિલકુલ સાચી પડી। કાલે ઘણા ખરા વિસ્તારોની અંદર સૌરાષ્ટ્ર અને આખા ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો। તો આપણે જે માહિતી આપી હતી તે બિલકુલ સાચી પડી। એટલા માટે મિત્રો ખાસ આ વિડીયો પણ પૂરો જોજો, કારણ કે આજે અમે તમને જે માહિતી આપવાના છીએ તે કદાચ સાચી પણ પડી શકે, એટલા માટે ખાસ આ વિડીયો પૂરો જોજો। હવે મિત્રો સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર આજે પણ વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે। મિત્રો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર, સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોની અંદર કોઈ મિત્રો ધોધમાર વરસાદ પડવાની શક્યતાઓ નથી। ખાસ મિત્રો સાંભળજો, કોઈ ધોધમાર વરસાદ પડવાની શક્યતાઓ નથી, પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર હળવોથી મધ્યમ વરસાદ મિત્રો આજે પડી શકે છે। અને જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને કચ્છનો વિસ્તાર છે તેની અંદર વરસાદ ન પડવાની આગાહી પણ આપવામાં આવેલી છે। એટલે કે ત્યાં વરસાદ કદાચ મિત્રો કોઈ જગ્યાએ ઝાપટા પડે, બાકી આજનો દિવસ જ વાદળછાયું મિત્રો વાતાવરણ રહેશે। અને મિત્રો કાલથી ચોખ્ખું વાતાવરણ થઈ જવાનું છે। આ ખેડૂતો માટે સારામાં સારા સમાચાર છે, પણ મિત્રો ફક્ત ને ફક્ત આજના દિવસની જ આગાહી છે, જેની પણ તમામે નોંધ લેવી। મિત્રો એક સરસ મજાનો વિડીયો હવે અમે તમને બતાવવાના છીએ, તે ખાસ મિત્રો વિડીયો પૂરો જોજો, તમને ખૂબ મજા આવશે અને તમારા જ્ઞાનની અંદર ખૂબ વધારો થશે। એટલા માટે ખાસ આ વિડીયો પૂરો જોજો। પણ મિત્રો તમને આ વરસાદનો વિડીયો ગમ્યો હોય તો ખાસ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે અમે અમારો સમય પણ સાઈડમાં રાખીને તમારા માટે વિડીયો બનાવતા હોઈએ। તો મિત્રો એક સરસ મજાનો વિડીયો છે, તે તમે નિહાળો। મિત્રો આજે અમે તમને એક એવા સૈનિક વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જે મૃત્યુના 50 વર્ષ પછી પણ તે સેનામાં ડ્યુટી આપે છે। તમે માનો કે ન માનો, પણ આ વાત 100% સાચી છે। મિત્રો પૂર્વી સિક્કિમમાં પંજાબ રેજિમેન્ટના જવાન હરભજન સિંહની આત્મા ગત 50 વર્ષોથી સેવારત છે। તેમના ચમત્કારોને કારણે જ તેમની યાદમાં બાબા હરભજન સિંહ મંદિર પણ મિત્રો બનાવવામાં આવેલું છે। સૈનિકોનું કહેવું છે કે બાબા હરભજન સિંહની આત્મા ચીન તરફથી થનાર જોખમ વિશે પહેલેથી જ તેમને જણાવી દેશે। મિત્રો હરભજન સિંહ કોણ છે તેના વિશે થોડું જાણીએ। હરભજન સિંહનો જન્મ 30 ઓગસ્ટ 1946ના રોજ જિલ્લો ગુજરાવાળા કે જે હાલ પાકિસ્તાનમાં છે ત્યાં થયો હતો। હરભજન સિંહ 24મી પંજાબ રેજિમેન્ટના જવાન હતા, જે 1966માં આર્મીમાં જોડાયા હતા, પણ માત્ર 2 વર્ષની નોકરી કરીને 1966માં એક અકસ્માતનો શિકાર થઈ ગયા હતા। ખરેખર એક દિવસ જ્યારે તે ખચ્ચર પર બેસીને નદી પાર કરી રહ્યા હતા તો ખચ્ચર સાથે નદીમાં વહી ગયા। નદીમાં વહીને તેમની લાશ ખૂબ આગળ નીકળી ગઈ હતી। 2 દિવસની તપાસ બાદ પણ તેની લાશ ન મળી તો તેમણે પોતાના એક સાથી સૈનિકના સપનામાં આવીને પોતાની લાશની જગ્યા જણાવી। સવારે સૈનિકે બતાવેલી જગ્યા પર હરભજનના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા, તેમની લાશ મળી ગઈ ત્યાં। હરભજન સિંહના આ ચમત્કાર પછી સાથે સૈનિકોની તેમનામાં આસ્થા પણ મિત્રો વધી ગઈ। અનેક બંકરને એક મંદિરનું રૂપ પણ આપવામાં આવ્યું। જોકે ત્યાં પછી તેમના ચમત્કાર વધવા લાગ્યા અને તે વિશાળ જનસમૂહનું આસ્થાનું કેન્દ્ર પણ બની ગયું। તેમના માટે એક નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, જે બાબા હરભજન સિંહ મંદિરના નામથી જાણીતું થયું। આ મંદિર ગંગટોક, જેલેપલા દરે અને નાથુલા દરેની વચ્ચે 13,000 ફૂટની ઊંચાઈ પર આવેલું છે। જૂનું બંકરવાળું મંદિર તેનાથી 1,000 ફૂટ વધારે ઊંચાઈ પર સ્થિત છે। મંદિરની અંદર બાબા હરભજન સિંહનો એક ફોટો અને તેમનો સામાન રાખવામાં મિત્રો આવે છે। બાબા હરભજન સિંહ પોતાના મૃત્યુ પછી સતત પોતાની ડ્યુટી કરે છે, તેના માટે તેમને કાયદેસર પગાર પણ આપવામાં આવે છે। મિત્રો તેમની સેનામાં એક રેન્ક છે, નિયમ અનુસાર તેમનું પ્રમોશન પણ કરવામાં આવે છે
અહીં સુધી કે કેટલાક વર્ષ પહેલાં સુધી 2 મહિનાની રજાઓમાં ગામડે પણ મિત્રો મોકલવામાં આવ્યા હતા. તેના માટે ટ્રેનમાં સીટ રિઝર્વ કરવામાં આવે છે. 3 સૈનિકોની સાથે તેમનો બધો સામાન તેમના ગામમાં મોકલવામાં આવે છે તથા 2 મહિના પૂરા થયા પછી પાછા સિક્કિમ લાવવામાં આવતા હતા. જે 2 મહિના બાબા રજાઓ પર રહેતા હતા તે દરમિયાન પૂરી બોર્ડર હાઈ એલર્ટ પર રહેતા હતા, કેમ કે તે સમયે સૈનિકોને બાબાની મદદ મળી શકતી ન હતી. પરંતુ બાબાનું સિક્કિમથી જવાનું અને આવવાનું એક ધાર્મિક આયોજન રૂપ લેતા જઈ રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં જનતા ભેગી થવા લાગી હતી. કેટલાક લોકો આ આયોજનને અંધવિશ્વાસનો વધારો કરવાનું માનતા હતા, એટલા માટે તેમણે કોર્ટના દરવાજા ખખડાવ્યા, કેમ કે સેનામાં કોઈ પણ પ્રકારના અંધવિશ્વાસનો નિષેધ હોય છે. એટલે સેનાએ બાબાને રજા ઉપર મોકલવાનું બંધ કરી દીધું. હવે બાબા વર્ષના 12 મહિના ડ્યુટી પર રહેશે. મંદિરમાં બાબાનો એક રૂમ પણ છે, જેમાં વર્દી અને જૂતા પણ રાખવામાં આવે છે. કહેવાય છે કે રોજ ફરીથી સફાઈ કર્યા પછી તેમના જૂતામાં કીચડ અને સાદર પર કસકસલી મિત્રો આજે પણ જોવા મળે છે. બાબા હરભજન સિંહનું મંદિર સૈનિકો અને લોકો બંનેનું આસ્થાનું કેન્દ્ર છે. આ જગ્યા પર અવારનવાર દરેક નવો સૈનિક સૌથી પહેલાં બાબાને નમન કરવા જાય છે. આ મંદિરને લઈને અહીં લોકોમાં એક અજીબ માન્યતા છે કે આ મંદિરમાં બોટલમાં પાણી ભરીને રાખવામાં 3 દિવસ આવે તો આ પાણીમાં ચમત્કારી ઔષધીય ગુણ આવી જાય છે. આ પાણીને પીવાથી લોકોના રોગ મટી જાય છે. એટલા માટે મંદિરમાં નામ લખેલી બોટલોની એક લાઈન લાગેલી રહી છે. આ પાણી 21 દિવસોની અંદર પ્રયોગ કરી શકાય અને આ દરમિયાન માંસાહાર અને દારૂનું પણ નિષેધ હોય છે. બાબાનું બક્કર જે નવા મંદિરથી 1000 ફૂટ ઊંચાઈ પર છે, લાલ અને પીળા રંગોથી મંદિર સજાવેલું છે. સીડી પણ લાલ રંગની અને પિલર પીળા રંગના છે. સીડીની બંને બાજુ રેલિંગ પર નીચેથી ઉપર સુધી ઘંટડીઓ બાંધેલી છે. બાબાના બંકરમાં નોટો રાખી છે. આ નોટોમાં લોકો પોતાની માનતા લખે છે. એવું માનવામાં આવે છે કે તેમાં લખેલી દરેક માનતા પૂરી થાય છે. આ જ રીતે બંકરમાં એક એવી જગ્યા છે જ્યાં લોકો સિક્કા નાખે છે. જો તે સિક્કો તેમને પાછો મળી જાય તો તે ભાગ્યશાળી માનવામાં આવે છે. પછી તેને હંમેશા માટે પોતાના પર્સ કે તિજોરીમાં રાખવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, બંને જગ્યાનું સંપૂર્ણ સંચાલન આર્મી દ્વારા જ મિત્રો કરવામાં આવે છે. મિત્રો, એક વાત કહેવાનું તમને બધાને મન થાય કે આપણી દુનિયા અજીબો ગરીબ રહસ્યોનો પટારો છે. અહીં ઘણી એવી ઘટનાઓ પણ ઘટતી રહે છે જેને ઉકેલવી ક્યારેક મિત્રો મુશ્કેલ પણ બની જાય છે. મિત્રો, ખરેખર આ બાબા હરભજન સિંહનો જે આ ઇતિહાસ છે તે ખરેખર ખૂબ જ રસપ્રદ છે. મિત્રો, તમને ન સમજાણો હોય તો ફરી એકવાર શાંતિથી આ વિડીયો જોઈ લેજો, સાંભળી લેજો, તમને પણ ખૂબ મજા આવશે. મિત્રો, આ બાબા હરભજન છે તેમને રાત્રે સૂવે છે અને સવારે જાગે છે ત્યારે તેની સાદરની અંદર પણ કરકસલી જોવા મળે છે અને જે બિસ્લેરી બોટલ હોય મિત્રો તેમાંથી પણ પાણી ખૂટી જાય છે અને જે જૂતા હોય તેના જે બૂટ હોય તેની અંદર પણ કાદવ એટલે કે કીચડ જોવા મળે છે. આવું સૈનિકો પોતે કહે છે અને એક આ આખા ઇતિહાસની અંદર એક વાત ઉલ્લેખવામાં નથી આવી, એટલા માટે હું કહી દઉં કે બાબાનું જે મંદિર છે તેની અંદર સલામી ઠોકા વગર કોઈ જાય છે અંદર તો તેને લાફાનો ઘા આજે પણ આવે છે. એટલે તમામ લોકો ત્યાં સલામી દઈને જાય છે, પછી જ અંદર તે એન્ટર થાય છે. નકર આજે પણ ત્યાં એક લાફાનો ઘા આજે પણ આવે છે. તો મિત્રો, ખરેખર ખૂબ જ રસપ્રદ મિત્રો આ ઇતિહાસ છે. બસ મિત્રો, આવી જ રીતે કોઈ ઇતિહાસના વિડીયો, વરસાદ અને વાવાઝોડાના વિડીયો અથવા કોઈ વેધરના વિડીયો અથવા મિત્રો કોઈ પણ જાતના એજ્યુકેશન રિલેટેડ વિડીયો સૌથી પહેલાં જોવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ રીતના રહસ્યમય ઇતિહાસ પણ અમે તમારી સાથે ભવિષ્યની અંદર લાવતા રહીશું. અને આપણે વરસાદ અને વાવાઝોડાના સમાચાર હોય એ તો અમે તમને સૌથી પહેલાં આપી દેતા હોઈએ છીએ. પણ જો તમે અત્યાર સુધી વિડીયો જોયો હોય તો મિત્રો ખાસ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. ફરી એકવાર ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ રીતના સમાચાર અમે તમને સૌથી પહેલાં આપતા હોઈએ છીએ. અને ખાસ નીચે કોમેન્ટની અંદર તમે અમને જણાવો કે તમને બાબા હરભજન સિંહનો વિડીયો કેવો લાગ્યો
અને નીચે જય હિન્દ લખવાનું ભૂલશો નહીં. હાલ રજા આપશો. જય જવાન, જય કિસાન, જય બાબા હરભજન.